પીળી વ્હીલ પ્લેટ વાળું મહિન્દ્રા ટ્રેક્ટર વેચવાનું છે. વ્યાજબી ભાવે ટ્રેક્ટર મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટરની બધી માહિતી આગળ આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઈક, શેર અને આવા વિડીયો દરરોજ જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. મહિન્દ્રા ટ્રેક્ટર છે મહિન્દ્રા B275 અને વેચવાનું છે આલાભાઈને. પીળી વ્હીલ પ્લેટ વાળું ટ્રેક્ટર વ્યાજબી ભાવે મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટરની બધી માહિતી આગળ આપી દઈશ. સૌપ્રથમ મોડલની વાત કરું તો 2002 ના મોડલનું આ ટ્રેક્ટર છે. પીળી વ્હીલ પ્લેટ વાળું સારું સાચવેલું ટ્રેક્ટર. ગેર હાઇડ્રોલિક એન્જિન એકદમ સારા, અત્યારે કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં છે. કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ આલાભાઈનું ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલા તમે આલાભાઈનો કોન્ટેક કરી લેજો. આલાભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ છે. સારું ટ્રેક્ટર છે. ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો પેલા આલાભાઈનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ એકદમ સારા છે. ટ્રેક્ટરના ટાયર પણ નવા જ જોવા મળશે. આખા નવા ટાયર છે. ટ્રેક્ટરના ટાયર સારા નવા ટાયર. કિંમત અંદાજિત 1,55,000. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે. કિંમત ફિક્સ નથી. ડોક્યુમેન્ટ પણ કમ્પ્લીટ છે ટ્રેક્ટરના. ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જામ કલ્યાણપુર, જિલ્લો દેવભૂમિ દ્વારકા અને જામ દેવળિયા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો આલાભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળી જશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 9721 વાળા વોટ્સએપ નંબર આવે તેમાં હાઈ લખી મેસેજ કરજો. યુટ્યુબ ચેનલની લિંક મોકલીશ, તેમાં ક્લિક કરી અને આ ટ્રેક્ટર લઈ શકશો. વિડીયો નીચે જ આલાભાઈના 9670 વાળા નંબર પર ફોન કરી મહિન્દ્રા ટ્રેક્ટર તમે લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.